प्रेस गॉड मैन पिता ख्रिस्त मां मैं नमिये छे आभार मानिये छे जीवन आपियो तंदुरुस्ती आपी कृपा आपी सहायत करो छो प्रभु पाप माफ करो छो रोगो मिटाव छो ताजगी तंदुरुस्ती आपो छो वचन आपो छो बुद्धि आपो छो प्रेरणा आपो छो मैं आभार मानिये छे प्रभु तमारे नमता मांगिये छे तमे जे इच्छा छे प्रकट करो पवित्र आत्मा थी भरपूर करो आमेन तमे जे चाहो छो ए अमने बनाओ वचनो मार्फत वात करो आमेन तमारा बी અમારા હૃદયમાં આવો અને મારામાં કામ કરો અમે નમ્ર થઈએ છીએ આજે તમને સોંપીએ છીએ ફરી પ્રભુ કૃપા માંગીએ છીએ પ્રભુ દરેક માણસ કૃપા માંગુ છું દરેકને તાજગી આપો સાંભળનાર દરેકને આશ્રય આપો સમજણ આપો બંધનમાંથી મુક્તિ આપો ખ્રિસ્તમાં કહું છું આમેન આમેન પ્રેઝ ગોડ પ્રેઝ ગોડ હાલેલુયા હાલેલુયા ગોડ ઇઝ ગુડ ઓલ ધ ટાઈમ ઓલ ધ ટાઈમ ગોડ ઇઝ ગુડ જે કોઈ દૂધ પીવે છે તે ન્યાયપણા સંબંધી બિન અનુભવી છે કેમ કે બાળક છે બાળક દૂધ પીતો હોય છે કારણ કે એના દાંત નથી હોતા પણ જો પુખ્ત ઉંમરના છે એટલે પુખ્ત ઉંમરના એટલે જેઓની ઇન્દ્રિયો ખરું ખોટું પારખવામાં કેળવાયેલી છે તે પુખ્ત ઉંમરના છે તેઓ ભારે ખોરાક ખાઈ શકે છે આપણી આત્મિક ઇન્દ્રિયો એ બહુ કમજોર છે આપણું સેન્સ ઓફ હ્યુમર કહેવાય અથવા તો આપણી આંતરિક સમજશક્તિ કહીએ બહુ કમજોર છે નાનું બાળક પાણીમાં હાથ નાખે ત્યારે એને ખબર પડે કે આ ગરમ છે અને હાથ નાખીને કહી શકે ઠંડુ છે આપણે મોટા છે એટલે વરાળ જોઈને કહી શકે ભાઈ ગરમ છે દૂર રહેજો આપણે હાથ નાખ્યા વગર કહી શકીએ છીએ ભાઈ આ ઠંડુ છે ગરમ છે કોઈનો સારો સ્વભાવ છે ખરાબ સ્વભાવ છે એ પણ આપણે એટલા બધા પરિપક્વ નથી કે આપણે દૂરથી જ કહી શકીએ છીએ આપણે તેમાં જઈએ એ સાથે મળીએ એ સાથે સંબંધ રાખીએ પછી આપણે ખબર પડે કે આનો સારો સ્વભાવ છે ખરાબ સ્વભાવ છે આપણી ઇન્દ્રિયો આત્મિક ઇન્દ્રિયો એટલી બધી પરિપક્વ નથી થઈ આપણે આત્મિકતામાં વધવાની જરૂર છે કે આપણે પહેલા જ કોઈના માટે જજમેન્ટ આપી શકીએ કે આ કેટલો પરિપક્વ છે ક્યાં નામાં શું છે દુર્ગુણ છે સદગુણ છે આપણે આત્મિકતામાં વધવું જોઈએ અને આપણે એવા બધા ક્ષેત્રમાં આપણે સારા પારખનાર થવું જોઈએ આપણને થોડો થોડો આભાસ થતો હોય છે ખરાબ નો અણસાર થતો હોય છે સારાના પણ આપણને થોડા થોડા અનુભવ થતા હોય છે ઘણાને અનુભવ થયા હશે જ્યારે કોઈ માની લો હું પ્રાર્થના કરાવતો હોઉં તો તમને કદાચ થોડો અહેસાસ થતો હશે કોઈક જુદી બાબતનો અહેસાસ થતો હશે આજુબાજુ વાતાવરણનો થોડો કંઈક અહેસાસ થતો હશે કોઈ જ્ઞાની સાથે તમે ઊભા રહો અને વાત કરો તો તમે ખબર પડતી હોય છે કે હવે હું વધારે નહીં બોલી શકું વધારે હવે મારો નહીં ચાલે એવો તમને અંદરથી ફીલ થતો હોય છે કે હું કેટલો ચાલીશ અને આની સામે કેટલો ટકીશ આપણને થોડો થોડો અનુભવ થતો હોય છે આપણે જયારે પ્રભુમાં હતા ત્યારે પાસ્ટર સાહેબ આપણા ઘરે આવે ત્યારે આપણે કહીએ હે ડીવન કરો ડીવન કરો હા બંધ કરો પ્રસાદ થઈ જાઓ એવું એના હાજરીમાં આપણને થોડો થોડો આત્મિક અનુભવ થતો કોઈ બાબા આવ્યા હોય તો એ કદાચ ભીખનો અનુભવ થતો આપણને જ્યારે બીક લાગે એ દેખાડે છે કે આપણે કમજોર છે પાઉલની આગળ ઉભા હોઈએ તો આપણને થોડો થોડો અનુભવ થાય કે આપણે કયા લેવલમાં છે અને પાઉલ પ્રભુ વિસ્તા આગળ ઉભો હોય તો એને થોડો થોડો અનુભવ થાય કે હું કયા લેવલમાં છું આપણે જે
છે બોલો હું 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 છું હું છું મારો મારો મારી પ્રેઝન્સ મારી પ્રેઝન્સ મારી હાજરી મારી હાજરી જાણે જાણે થોડી થોડી અસર કરે છે અને બીજાની અને બીજાની હાજરી મારી હાજરી મને મને અસર કરે છે અસર કરે છે આપણે આત્મિક રીતે જ્યારે જોઈએ છે કોઈની ઉપસ્થિતિ એમાં આપણા પગ હલી જવા કોઈની ઉપસ્થિતિમાં બીજાના પગ હલી જવા એ દેખાડે છે કે આપણે કેટલા કેપેબલ છે અને કેટલા પાવરમાં છે જે વધારે હાજરી વાળા હોય ચલો તમને કોઈને મારવાની ઈચ્છા થઈ તમે મારવા માટે નીકળ્યા અને સામેના વાળો પણ એ પણ તમને મારવા માંગ્યા છે પણ એની પાસે વધારે પાવર છે વધારે એક્સપિરિયન્સ છે અને વધારે એની પાસે હિંમત છે તમારા કરતા તો ઓટોમેટિક તમને એનાથી થોડી બીક લાગશે અને જેને બીક નહીં લાગે એ દેખાડે છે કે એની પાસે વધારે પ્રેઝન્સ છે સાની સાની એને સારી વધારે હિંમત છે એને અનુભવ થતો હોય છે કે હું જીતી શકીશ જ્યારે ગોલિયાત ની સામે દાઉદ આવે છે ગોલિયાત કે છે હું આજે તને મારી નાખીશ અને દાઉદ કે છે આજે હું તને મારી નાખીશ એકબીજા સામે આવે છે અને આપણને વાત ખબર છે સાઉલ રાજા પણ કે છે દાઉદ તું નાનો છે પેલો માણસ સામે જે છે એ બહુ અનુભવી છે દાઉદમાં જે દેવની હાજરી છે એને હલાવવાની કોશિશ સાઉલ રાજા કરે છે પણ દાઉદ એમ કે છે કે દેવે મને બચાવ્યો અને એ પણ મને જય આપશે લેટ્સ ગો આમેન આપણે દેવની હાજરીમાં રહીએ જેથી આપણને કોઈ પણ વાત અશક્ય ન લાગે લેટ્સ ગો જેનામાં દેવની હાજરી છે તે જે વધારે કોઈક હાજરીથી ભરપૂર છે તો એ જીતે છે એટલામાં લખે છે તમારામાં કદાચ સારા ગુણ હોય અને દુષ્ટ સ્વભાવ તમારા જે સારા ગુણ હોય એ બગાડવા માટે કાફી છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જગતમાં હતા પણ જગત ના ના થયા કારણ કે એમની પાસે જે હાજરી હતી દેવની હાજરી બીજાને ભલું કરતા પ્રેસ ગોડ સારા કરતા ફર્યા એમને કોઈ અસર ના કરી કોઈ પાપી સ્ત્રી આવી એમને અસર ના થઈ પણ પેલી સ્ત્રીને અસર થઈ તમારા દ્વારા બીજાને અસર થાય છે તો તમે એના કરતા મોટા છો પ્રેસ ગોડ તમારી પાસે કોઈ વધારે વધારે છે આપણે પ્રભુમાં ચાલીએ છીએ થોડા થોડા અનુભવી છે પણ આપણને કોઈ હલાવી શકે છે હરાવી શકે છે એ દેખાડે છે કે વધારે ફોર્સ થી દુષ્ટાત્માથી કદાચ કોઈ વધારે ભરપૂર હોય તો તમારા વિશ્વાસને પણ ડગાઈ શકે છે અને આપણને પણ પ્રશ્ન થાય છે દેખાડે છે કે આપણે હજુ કેટલા કમજોર છે આપણી ઇન્દ્રિયો ખરું ખોટું પારખવા માટે કેળવાઈ હોવી જોઈએ પ્રેસ ગોડ આપણે દૂરથી સેન્સ કરવા જોઈએ સ્મેલ કરવા જોઈએ સુગંધ આવવી જોઈએ પારખી લેવું જોઈએ કે આ કયા ટાઈપનું છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત હું કહીશ જ્યારે નાના એટલે એમનો એના માટે વચન જ આવેલું મરિયમ માટે ખાલી વચન આવેલું અને મરિયમ એ સમાચાર આપવા જાય છે વાંચે તો લુક લખેલ સુવાર્તા પહેલો અધ્યાય 41 કલમ એલિઝાબેથ મરિયમને જુએ છે મરિયમ દોડીને પહાડ પર ઓકે તે દિવસો મરિયમ ઉઠીને પહાડી દેશમાં યહૂદાના એક શહેરમાં ઉતાવળથી ગઈ અને જખારિયાને ઘરે જઈને એલિઝાબેથને સલામ કહી એલિઝાબેથ તે મરિયમની સલામ સાંભળી ત્યારે બાળક તેના પેટ પકુંદ્યું
એલિઝાબેથે પવિત્ર આત્માએ ભરપૂર થઈને મોટા ખાતે બૂમ પાડીને કહ્યું, સ્ત્રીઓમાં ઓ મરિયમ તને ધન્ય છે, કેમ કે ને તારા પેટના ફળને ધન્ય છે. એ કૃપા મને ક્યાંથી? મારા પ્રભુની મા મારી પાસે આવે છે. કેમ કે જો તારી સલામનો અવાજ સાંભળીને મારા પેટમાં યોહાન એ ખુશીથી કૂદ્યો. હજુ તો અંદર પેટમાં હોય ને એને કશું થતું હોય અસર, તો વિચાર લો આ બાજુ પ્રભુ સુ ખ્રિસ્ત પ્રેઝ ગોડ અમે તો મરિયમને શું એક્સપિરિયન્સ થતો હશે પ્રેઝ ગોડ અમે એ વધારે કહીએ. એની પાસે એલિઝાબેથ થોડી પાસે ને અંદર યોહાન કે છે તારા તારી સલામ સાંભળીને કાનમાં મારે કાને પડતા જ બાળક મારા પેટમાં હૃદયથી કર્યું. આપણી હાજરીમાં કોઈને ખુશી ના મળે ભાગી જાય તો ખરાબ લાગે, આપણા ફોન ખોલ કોઈ કટ કરે તો ખરાબ લાગે, આપણી પાસે બેસવાનું કોઈને મન ના થાય તો ખરાબ લાગે, આપણે લોકોથી દૂર જઈએ તો એમાં બે બાબત હોઈ શકે, કાં તો આપણામાં તકલીફ છે કાં તો બીજામાં તકલીફ છે. તમે સામે જાઓ અને સામે ભાગે તો સમજી લો તમે પાવરફુલ છો, પણ તમે ભાગી જાઓ છો એ દેખાડે છે તમારામાં કંઈક બાબત છે કે તમે એનાથી બીઓ છો. હવે સાહેબથી બીતા છે, સાહેબને જોઈને ભાગતા હોય છે, એમ તો કદાચ શેતાનને જોઈને ભાગતા હોય છે. લાગી જો તમે શેતાની સામે થાઓ પ્રેઝ ગોડ અને તે તમારી પાસેથી નાસી જશે. આપણે નાસવું ન જોઈએ, આપણે હાજરીમાં આવવું જોઈએ, દેવની હાજરીમાં આવવું જોઈએ પ્રેઝ ગોડ પ્રભુની હાજરીમાં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે પિતાને પ્રમાણે કહે છે જાણ નાખ, અને આપણને વાત ખબર છે માં લુકની સુવાર્તા તેનો પાંચમો અધ્યાય, પિત્તર જાણ નાખે છે ને એને બહુ બધી માછલીઓ મળે છે. એ સમયે આઠમી અલમ તે જોઈને સિમોન પિત્તર ઈસુના પગ આગળ પડ્યો અને કહ્યું, ઓ પ્રભુ મારી પાસેથી જાઓ, હું પાપી માણસ છું. પ્રભુ ઈસુ ખ્રિસ્તની હાજરીમાં માણસને પોતાની ઓકાત સમજાય છે. આપણે કોઈને કોઈની આઘાત, કોઈને કોઈના દુઃખ, કોઈને કોઈની નબળાઈ જણાવવાની જરૂર નથી રહેતી. આપણે જો ખરેખર પ્રભુના હાજરીમાં રહીએ છીએ, પાંચ મિનિટ બી બેસીએ છીએ તો બી ઇનફ છે. પ્રેઝ ગોડ પ્રભુની સાથે થોડો પણ સંપર્કમાં રહીએ છીએ ઇનફ છે. પ્રેઝ ગોડ એવું નથી કે વધારે સંપર્કમાં તો વધારે પાવર મળે છે. તમે થોડા બી સતતાથી પ્રમાણિકપણે એની સાથે બેસીને વાત કરો છો, તમે એના સંપર્કમાં આવો છો, એ જ ઘણું છે. ઘણો સમય લગાવવાને એક જ કોલ લાગે ને, ઘણા ફોન કરો, ઘણા ફોન કરો, ઘણો ઘણા ઘણી પ્રાર્થના કરો, હેલો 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 એક પ્રાર્થના સંભળાય. એના કરતાં બેટર છે એક પ્રાર્થના સંભળાય. પ્રેઝ ગોડ પ્રભુના સંપર્કમાં, પ્રભુના હાજરીમાં, પ્રભુની હાજરી આપણામાં આવે કે જેથી લોકો પ્રભુને ઓળખે. પેલો યોહાન પત્ર ચોથો અધ્યાયની પહેલી કલમ, વાલાઓ દરેક આત્મા પર વિશ્વાસ ન રાખો આજ્ઞા છે. દરેક આત્મા પર વિશ્વાસ ન રાખો. પેલા ઘણા કહે છે તમે કેમ વિશ્વાસ નહીં કરતા? ભાઈ બહેન આજ્ઞા પાડું છું. પ્રેઝ ગોડ બાબા વિશ્વાસ કરો. હું વિશ્વાસ કરું છું, બોલવા ખાતર કરું છું, પણ આત્માઓ દેવ પાસેથી છે કે નહીં, દેવની હાજરીમાંથી આવ્યા છે કે નહીં, એ વિશે પારખી જુઓ. પ્રભુની હાજરીમાંથી આવેલા હોય તો તમે જો દેવને ખરેખર પ્રેમ કરો છો તો તમે એની હાજરીમાં રહેશો, પણ દેવની હાજરીમાંથી ના આવ્યા હોય તો તમે એનો વિરોધ કરશો. કેમ કે જગતમાં જૂઠા પ્રબોધકો ઘણા નીકળ્યા છે, જે બધા નીકળ્યા છે એવું લાગે છે બધા દેવ પાસેથી આવ્યા છે. આપણે દેવની સાથે રહીએ, દેવની હજુરમાં રહીએ. આપણે ખબર છે યુના દેવની હજુરમાંથી નસી જાય છે, પણ દેવ એને છોડતો નથી. અને મોટું તોફાન થાય છે અને લોકો ચિઠ્ઠી નાખે છે અને યુના નામની ચિઠ્ઠી નીકળે છે અને યુનાને પૂછવામાં આવે છે, ભાઈ તું કોણ છે? તેને કીધું કે હું કોરી ભૂમિ ને સમુદ્રનો જે કર્તા છે સેનાદેવ યહોવા એનો ભક્ત છું.
અને એની હજુરમાંથી હું ભાગું છું. હજુરમાં રહ્યો પણ એ હજરી હાજરી હતી. પ્રભુની હજુરમાં આપણે રહીએ, દેવની હજુરમાંથી આવે છે એને પાખીએ અને એ હાજરીમાં આપણે આનંદ કરીએ. પ્રભુ કીધું યોહાનના જે હાજરી હતી એમાં તમે ઘડીભર આનંદ કર્યો, તમે ખુશ થયા, બહુ મજા આવી. હાસ યોહાન આવ્યો વાત કરી હશે, લોકો ખુશ થયા યોહાનની હાજરીમાં. આપણી હાજરી એ લોકોના ઘર સુધી પહોંચવી જોઈએ, હાજરીમાં આપણે રહેવું જોઈએ, લોકો સુધી પ્રભુની હાજરી લોકોના ઘરે લઈ જઈએ. એટલે પ્રભુ કીધું તમે કહો શાંતિ અને તમારા સાથે જે શાંતિ છે એની ઉપર આવશે, એના સાથે રહેશે. આપણા દ્વારા બીજાને પણ પ્રભુની હાજરીથી લોકો ભરપૂર થાય એ પ્રભુની ઈચ્છા છે. માર્કની સુવાર્તા 5મો બીજી કલમ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, આપણે પેલે પાર જઈએ અને એ ગનેસરણ્યોના દેશમાં ગયો, તે હોળી પરથી ઉતર્યો એટલે કબ્રસ્તાનમાંથી શુદ્ધ આત્મા વળી ગયેલો એક માણસ તેને મળ્યો, એ દોડ્યો. 5મી કલમ, આ માણસ નિત્ય રાત પહાડોમાં કબરોમાં બૂમ પાડતો હતો, પથ્થરથી પોતાને ઘાયલ કરતો હતો. સાંભળો 6મી કલમ, ઈસુને દૂરથી જોઈને તો દોડી આવ્યો, પગે લાગ્યો. આ જે માણસ જે નાથી ભરપૂર હતો એનો પડઘો દૂર દૂર સુધી ફેલાયેલો હતો અને લોકો એ જગાએથી પણ નતા જતા બીતા હતા કે આ બાજુ જવાય નહીં, પેલો ગાંડો તો અહીંયા ફરે છે, બાજુ ફરતો હશે. એની જે ધાક છે, બીક છે, એ બધે પસરેલી હતી અને કોઈ એનો જે સરકાર છે એ કોઈ ક્રોસ નથી કરતો. આ જે માણસમાં વળગાળ હતો એની સત્તા, એની હાજરી એ ઘણે સુધી પ્રસરેલી હતી અને લોકો બીતા હતા. એ વિસ્તારમાં જેમ જેમ પાસે આવે એમ એમ વધારે બીક લાગે. અને આ બીવડાવનાર આત્મા ઈસુ ખ્રિસ્તની પાસે દોડી આવે છે, દોડી દોડીને એકદમ પગે પડે છે. એનો કદાચ વિચાર હોય હું મારીશ, અને પાસે જતા જતા એનો જે કોન્ફિડન્સ, એની જે તાકાત, એની જે હિંમત, એ બધી ચૂર થઈ ગઈ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પગ આગળ પડી ગયો. આપણા માટે કદાચ કોઈએ કંઈ પણ વિચાર્યું હોય પ્રેઝન્સમાં આવવાથી વિચારવા લઈ જાય. પ્રેઝ ગોડ, પ્રભુ ઈસુ ખ્રિસ્તને પકડવા આવ્યા અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની હાજરીમાં હતા. લખી છે યોહાની સુવાર્તા, યોહાની લખે સુવાર્તા તેનો 19મો અધ્યાય, માફ કરો 18મો અધ્યાય, 4-5 કલમ, 18મો અધ્યાય. પ્રભુ ઉપર જે વિદ્વાન હતો એ બધું પ્રભુ જાણતા હતા, એ માટે તે બહાર જઈને પૂછે છે, ભાઈ તમે કોને શોધો છો? તેઓએ ઉત્તર આપ્યો, ઈસુ નાઝારી. ઈસુએ તેઓને કહ્યું, હું તે છું. તે પ્રસાદિત કરનાર યહૂદા તેની સાથે હતો. જ્યારે તેણે કહ્યું હું તે છું ત્યારે પાછા હટ્યા અને ભાઈ પડી ગયા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત નું જે પ્રેઝન્સ, એની હાજરી, એમાં કોણથી ઊભું રહેવાય? એના ઉપસ્થિતિમાં હું પણ ઘણા સમય સુધી રહ્યો અને મને બહુ ગમતું, પ્રભુની હજુરમાં રહેવું ગમતું. તમે કદાચ અનુભવ કર્યા કે ખબર નહીં, પણ આપણે અનુભવમાં આવીએ. પ્રેઝ ગોડ, એના અનુભવ આપણી આસપાસ રહે છે, લોકોને બેસવું ગમે છે, વાત કરવું ગમે છે, લોકોને યાદ ના આવતો યાદ આવે છે, લોકોને સૂચતા હોય તો સ્વિચ ચાલુ થઈ જાય છે, સારું લાગવા લાગે છે, ફિલિંગ થવાના એક્સપિરિયન્સ થવા લાગે છે. અને આપણે દેવની હજુરથી, દેવથી સામર્થ પામી આવે ને, આપણને પણ એ જ હાજરીનો અનુભવ કરતા રહીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે ઝાકીના ત્યાં આવે છે, લુકની સુવાર્તા 19મો અધ્યાય, આ ઝાકીને પ્રમાણે કહે છે, ઝાકી આજે મારા તમને ઘરે આવવાનું છે, ઉતરી આવો. સાંભળજો, આ માણસ ઝાકી એ ઈચ્છતો હતો કે આ ઈસુ કોણ છે એને જોવાની તેને કોશિશ કરી. આ માણસ ધનાઢ્ય હતો અને એ બહુ બધાથી ભરપૂર હતો, અભિમાનથી ભરપૂર, હું કંઈક છું એમ, અને શ્રીમંત હતો
અને લૂંટ લોકોને એને લૂંટેલા પણ હતા. આ માણસ વિશે લોકો એવી સાક્ષી આપતા હતા પાપી છે. લોકો ને એની અસર થઈ, લોકો કહેતા હતા આ જાકી પાપી છે, દૂર રહેજો ને તો લૂંટી લેશે. એટલે એવી એની પ્રેઝન્સ ફેલાઈ હતી. અરે પ્રભુ જ્યાં આવે છે જાકી ને કહે છે, જાકી તું જલ્દી ઉતરી આવ, કેમ કે આજે મારા તારા ઘરે તને જે બધા ઓળખે છે, તારો જે બધો એક્સપિરિયન્સ લોકોને એવો છે કે ભાઈ આ ખરાબ માણસ છે, અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એના ઘરે આવે છે અને આનામાં જે સ્વભાવ છે એ નીકળી જાય છે અને સારો સ્વભાવ થઈ જાય છે. આમેન. પ્રેઝ ગોડ. અને બદલાઈ જાય છે, કહે છે જો અન્યાયથી કોઈનું પડાવી લીધું હોય એને યાદ નહીં હોય, યાદ હોય એવું કહે છે ભાઈ પડાવેલું કે હોય શકે, મેં યાર ચાલાકી ચમરાકી વાપરીને તો હું એને ચો ઘણું પાછો આપીશ. અને પ્રભુ કીધું આજ આ ઘરે તાણ આવ્યું છે, આ પ્રેઝન્સ જે છે એનો એક્સપિરિયન્સ થયો છે, એ હાજરીનો અનુભવ થયો છે. પ્રભુની હાજરી તો આપણને અનુભવ થાય. અમે જો બાળક કૂદતું હોય, જો પિત્તર ઘૂંટણ પડતો હોય, જો દુષ્ટ આત્માઓ નમી જતા હોય, આ પાપી લોકો એને માનતા હતા જખી એનો જો જન્મ લાતો હોય, આપણે એની હજુરમાં આવવાથી ને લોકો બી એના હજુરમાં દરરોજે દર રવિવારે જાય છે ને, પામ સંડે ઉજવે છે, પામ સંડે હમણાં બે ત્રણ જણા ચાલતા જોયા મેં ગલીમાંથી, એમ જેમ પાસે મેં ઉજે ચાર ગણીને પાંચ છ લોકો હતા, બે ત્રણ બહેનો ઉંમરવાલા હતા અને એક પાયલ સાહેબ હતા અને બીજા ત્રણ એમના સાગરીતો હતા, એમ એ લોકો ખજૂરી લઈને ફરતા હતા. મેં અહીંયા કઈ જગ્યાએ ફરે છે એવા વિસ્તારમાં ફરવાની જરૂર છે. એટલે પેલું સારું લાગે કે આપણે બધા આસ્થાન કરવાનું છે, પંચ પરંપરા એ ગીતો ગીતો ના ગયા ફરતા હતા, ઘણું ઘણું મારવા જતા હોય એવું લાકડી લઈને ચૂપચાપ મૂંડી નીચે રાખીને તેલ પાણી વાળા ભાઈ બે તેલ પાણી લગુને આપે છે એ ભાઈ ચાર પાંચ ગણીને ફરતા હતા આપણે, કેટલું ખરાબ. એમને ગયા કોઈને કોઈ અસર નહીં થઈ, બધા લોકો બધા પોતપોતાના કામ કરે. દુઃખની વાત છે કે આ બધું હજુ ચાલે છે, સારું છે, યાદ કરું સારું છે. પ્રેઝ ગોડ. પ્રેઝ ગોડ. પણ એવી જે ઘટના બની, લોકોએ કીધું હોસાનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તની હાજરીમાં જે થયું એવું કંઈક થવું જોઈએ. પ્રેઝ ગોડ. અમે અને એ બધું ના થાય તો આપણે ઊભા રહેવું વ્યર્થ છે. આપણે દેવની હાજરીમાંથી આવીએ, પ્રાર્થના કરીને આવીએ, પ્રભુજનમાં રહીએ, પ્રભુની સાથે સંબંધ રાખીએ, બાઇબલનું પુષ્કળ મનન કરીએ. અયુબ જેવો માણસ જેના વિશે પ્રભુએ સાક્ષી આપેલી, આ ઈશ્વર ભક્ત છે, દુષ્ટા દૂરે નરમાસ છે, બધા એને માન આપતા હતા, એની આસપાસ લોકો કે ભિખારી હોય તો એને એને આપો જે જોઈએ આપો, વિધવાને બી આમ ઘણી તો મૂકતો, અનાથને પણ ઘણી તો મૂકતો, આંધળાને પણ દ્રષ્ટિ આમ દોરી દોરી દોરતો, બધાનું ભલું કરતો, એવી એની સારી છાપ હતી અયુબની. પણ જ્યારે એક સમય આવ્યો એવું કહે છે અયુબ 42મો અધ્યાય, અયુબ 42મો અધ્યાય, હવે હું તને જોઉં છું અને હવે મારી જાતથી કંટાળું છું. જેને દ્વારા લોકોને અસર થતી હતી હવે એને પ્રભુનો અનુભવ થયો, બહુ પ્રત્યક્ષ અનુભવ થયો, ત્યારે પોતે કહે છે હવે મારી જાત જે છે જે સારી લાગે છે એનાથી મને કંટાળો આવે છે. આપણે જો પોતાને સારા ગણીએ છે તો કોઈને અસર નહીં થાય, કદાચ અસર થતી હશે અને લોકો કહેતા હશે એ શેતાન આપણી સાથે વાત કરતો હોય છે, બહુ સરસ મેસેજ આપ્યો, બહુ સારું બોલ્યા, એ આપણા અંદર કંઈક હું જે મળી ગયો છે એને ઊભો કરવા માટેના ઈરાદા છે. બહુ સરસ બોલો છો, બહુ સરસ જ્ઞાન છે, બહુ સરસ વાતો છે, બહુ સરસ ગાવ છો, વેલડન વેલડન, કેપ કીપ ઇટ ઓન કીપ ઇટ ઓન. એના કરતાં એક કામ કરો, મિનિસ્ટ્રી કરો, વર્શિપ મિનિસ્ટ્રી કરો, બસ બેન્ડ આપ. આપણને શેતાન બહુ જ વાતો કહીને આપણને ઊભા કરવા માંગે છે, પણ આપણે મરેલા રહીએ. પ્રેઝ ગોડ. મરેલા રહીએ જેથી દેવ એના પુનઃત્થાનનો સામર્થ દેખાય. પ્રેઝ ગોડ. અમે જો આપણે જીવતા રહીશું તો ઈસુ ખ્રિસ્ત કામ નહીં કરી શકે. આયુ 42 તા મળે તો વાંચો. અયુ 45મો અધ્યાય ત્રીજી કલમ. અજ્ઞાનપણાથી ઈશ્વરી
घटना ने अंधारा में नाखनार आ कौन छे ते ते कहियो ते खरु कहियो प्रभु ते खरु कहियो के हूं तेती हूं अज्ञान अज्ञान पण बोलतो तो हूं नतो समझतो पास भी गला मैं तारा मैं मारा कान कान थी तारा विषय सांभळ्यो होतो के देव छे नी भीख राखो भलो छे पवित्र छे मैं तारा विषय सांभळ्यो होतो अरे हूं तने प्रत्येक जोई रहो छु तेती तारी हाजरी हवे मारा मैं काम करे छे के हूं मारी जाति कंठाळो छु प्रेस गॉड यशाया छठोरे तीजी कलम यशाया ये प्रमाण क्या छे अफसोस कारण के मैं हवे प्रभु ने जोयो अने हूं असुध पटोनो माणस छु आपणे साथे प्रभु नी हाजरी आवे जो आपणा मां असर थती होय तो समझी लो प्रभु तुम्हारी वो पासे छे अने असर ना थती होय तो हजु आपणे प्रभु ना संपर्क मां हाजरी मां थी आवे सूरज ना किरण कई ठेठ सुधी नहीं पहुंचता थोड़ा थोड़ा पहुंचे छे विश्व मां कई बधे नहीं पहुंचता अने बधाने कई सूरज नहीं देखातो छेड़ो में होय ब्रह्मा ना छेड़ा में होय तो कई सूरज नहीं देखा आपने नो अनुभव थाय छे अपने पास से रहे छे देव नो अनुभव देव अपना मारे से तगल छे तो लोग मुधा पर ने भजन कर सके प्रेज गॉड अरे कैसे देव तबा आमेन आमेन प्रेज गॉड आमेन दानियल दानियल ने पूजा थई अरे किदो देवो नो आत्मा तारा मा छे प्रेज गॉड अरे एक खाली दूत देव नी हजूर मा के आवे छे अरे दानियल एम के छे दानियल के छे हूं ध्रुव छु दानियल ध्रुव छियो प्रेज गॉड दानियल नबुकादनेस्सार ने नमावी नाखे छे नबुकादनेस्सार राजा ने बगे जो मारा जो कोई नहीं मारा वो भयंकर पड़घो पड़ी रह्यो छे लोको नंबर जोईए सोनानी मूर्ति बनावी अने लोको नमता हता अने दानियल थी एटलो प्रभावित थई गयो के नबुकादनेस्सार राजा एनी आरती करे छे एना सदर प्रणाम करे छे अने आवे आ दानियल दानियल पुस्तक तेनो बीजो अध्याय तेनी 10मो अध्याय 10मो अध्याय 7मी कलम दस बजे सातवी कलम वाचो दानियल तेनो दसमो अध्याय तेनी सातवी कलम वाचो मैं दानियल है एकला है ते संदर्शन जोयो हां केम के मारी साथे ना मानस होए ए संदर्शन जोयो नहीं हां पर तेओ ने मोटी ध्रुजारी चढ़ी हां ने तेओ नासी ने संताई गया पछी एवी रीते हूं एकलो पड्यो ने मैं ए मोटू संदर्शन जोयो दसवी कलम ત્યારે જો એક હાથ મને અડક્યો અને તેણે મને મારા ઘૂંટણો પર તથા મારા પગની હથેળીઓ પર ટેકવ્યો તેણે મને કહ્યું કે હે દાનિયલ અતિ પ્રિય માણસ જે વાતો હું તને કહું છું તે સમજ ને ટટ્ટાર ઊભો રહે કેમ કે મને હમણાં તારી પાસે જ મોકલવામાં આવ્યો છે જ્યારે તેણે મને આ વાત કહી ત્યારે હું ધ્રુતો ઊભો થયો પ્રેસ ગોડ પ્રેસ ગોડ જેની આગળ રાજા નમ્યો અરે આ દૂતની ઉપસ્થિતિમાં અરે કંપા છૂટી ગયો કે જે દેવની હજુરમાં છે પ્રેસ ગોડ દેવની હજુરમાંથી જેટલા રહેશું એટલું દુનિયા નમશે આપણે બીજા બધી હજરીમાં રહીને આપણે એવું બોલીએ છીએ આપણે જેવું બોલીએ છે એ દેખાડે છે આપણે એ હાજરીવાળા છે આપણે એનાથી ભરપૂર છે યોહાન બાપ્તિસ્ત બહુ બધાને શિષ્ય બનાવતો હતો એની પાછળ બહુ બધા ટોળાને ટોળાવતા હતા બાપ્તિસ્મા લેવા માટે અને એ એવું કહે છે ત્રીજો અધ્યાય 30મી કલમ યોહાન 3:30 બોલો યોહાન ત્રીજો અધ્યાય 30મી કલમ તે મત્તો જાય પણ પ્રભુ ઈચ્છે છે કે આપણે એની હજુરમાં રહીએ અને જો ખરેખર
આપણી આપણામાં તેની હાજરી જશે તો જેમ લખેલું છે કોરંથી તેના 14મો અધ્યાય 24મી કલમ સરસ પ્રબોધ કરે સરસ વાત છે અવિશ્વાસી કે અભણ માણસ જો આવે તો બધાને તેના હૃદયની વાતો પ્રગટ થશે પરીક્ષા એની બધાથી તેની પરીક્ષા થાય છે અને તેના હૃદયની ગુપ્ત વાતો જો કોઈ નવો આવ્યો હોય તો એને એના હૃદયની જે વાતો છે એ પ્રબોધક દ્વારા પ્રગટ થશે અને એ પ્રમાણે નવો માણસ આવેલો એ ઊંધો પડીને દેવનું ભજન કરશે અને કહેશે પેલો પરથી 14મો અધ્યાય 24 25મી કલમ તે કહેશે કમલ કરશે અને તેના હૃદયની ગુપ્ત વાતો પ્રગટ થાય છે અને એ પ્રમાણે ઊંધો પડીને તે દેવનું ભજન કરશે અને ખરેખર તમારામાં દેવ છે એવું કબૂલ કરશે આમેન દેવની હાજરી આપણામાં હોય જેથી આપણે લોકોના સાથે એક્સપિરિયન્સ વગર આપણને લોકોની હાલાતનો અનુભવ થાય જેમ ઠંડુ પાણી કહી શકીએ છીએ દૂરથી ગરમ પાણી દૂરથી કહી શકીએ છીએ અળક્યા વગર અળકીને તો બધા કહી શકે છે પણ એમ આપણે મેચ્યોર થયે છે આત્મિકતામાં કોઈના સાથે એક્સપિરિયન્સ કરવાથી તો અનુભવ થઈ જાય કે સાવ માસે ખરા માસે પણ વિધાઉટ એક્સપિરિયન્સ કોઈને પહેલાં જ મળ્યાથી તમે એનો સ્વભાવનો અનુભવ થતો હોય આત્મિક રીતે સમજો તમે પરિપક્વ થયા છે અને એને તમારી અસર થવા લાગે છે પ્રજવા તો આપણે પ્રભુની હજુરમાં રહીએ કે જેથી બીજા લોકોને ખબર પડે કે આપણામાં કોણ છે અમે થઈ છે જગતમાં જે છે એના કરતાં તમારામાં છે તે મોટું છે શિવ પ્રભુ કૃપા આપે સમજણાવે પ્રાર્થના કરીએ પ્રભુ વિશ્વાસુ જીવતા માન મહિમા ગૌરવ સ્તુતિને યોગ્ય અમારા રાજા તારનાર તમારી આગળ હરેક નમ્યા જેને તમારો અનુભવ ન થતો તમે તેની પાસે ગયા અને લોકોને દૂર દૂરથી પણ અનુભવ થવા લાગ્યા તમારી પાસે રહેનારને પણ અનુભવ થવા લાગ્યા તમારી ચર્ચા ફેલાઈ ગઈ ગામમાં તમારી પાસે જે આવ્યા એને શાંતિનો અનુભવ કર્યો સાયાપણ અનુભવ કર્યો જીવનનો અનુભવ કર્યો તાજગીનો અનુભવ કર્યો તંદુરસ્તીનો અનુભવ કર્યો અનંત જીવનની વાતોનો અનુભવ કર્યો સામર્થનો અનુભવ કર્યો છુટકારાનો અનુભવ કર્યો મુક્તિનો અનુભવ કર્યો ખરા જીવનનો અનુભવ કર્યો તમે જ દેવનું મંદિર છો પ્રભુ અમે તમને માન આપીએ છીએ તમે મારી સાથે રહો અમારામાં રહો સુલેમાનનું જ્ઞાનની ચર્ચા ફેલાઈ ગઈ સેવાથી રાણી ઇઝરાયલમાં આવી ઓ પ્રભુ તમારી હાજરી તમારું જ્ઞાન અમારા જીવનમાં ફરતે પ્રભુ વહેવા લાગે પ્રભુ જે લોકો અંધારામાં છે તેઓ પ્રકાશનો અનુભવ કરે હે પ્રભુ તમારી હાજરી અમારામાં હોય કે જેથી મહાદેવ દરેકને લાભ થાય દરેક એમાંથી તૃપ્ત થાય તમે કીધું જે પાણી હું આપીશ એમાંથી અનંત જીવન સુધી જીર્યા કરશે જરો થઈ જશે પાણીનો જરો થઈ જશે એ જીવન પાણી દરેકને આપવામાં આવે અમે દરેક તૃપ્ત થઈએ અમે દરેક પરિપક્વ થઈએ અને પ્રભુ જે બધા ઉદાસ આત્માઓ છે એમને આશા મળે નિરાશ આત્માઓને આશા મળે અશક્તોને બળ મળે નિર્બળોને સામર્થ મળે નિર્બુદ્ધિને બુદ્ધિ મળે તમારી હજુરનો દરેક અનુભવ કરે પ્રભુ તમારા સંતો પૃથ્વી પર ચાલ્યા રહ્યા ફર્યા પવિત્ર આત્માથી બોલ્યા પવિત્ર આત્મા દ્વારા ચાલ્યા પવિત્ર આત્મા તેઓના જીવન મારફતે વહેવા લાગ્યો લોકો અનુભવ કર્યા જેમ તમારા શબ્દમાં વાંચે છે તમે લોકોને જોઈને તમારામાં દયા આવી તમે અનુકંપામાં ચાલ્યા તમારી હાજરીમાં લોકોને અનુભવ થયો દેવની દયાનો અનુભવ થયો દેવના સામર્થનો અનુભવ થયો ભલું કરતા ફર્યા એમ અમે પણ
અમારા મુખોને હંમેશા ઉભા રાખીએ, અમારા હાથોને આશીર્વાદ માટે તૈયાર રાખીએ, અમારા પગલા તમારા લોકો ઘર સુધી પહોંચવા માટે તૈયાર હોય. તમારી વાતો અમે જણાવતા રહીએ, અમે તમારા રાજ્યને ફેલાવતા રહીએ. જે સમર્થ આપે છે તેના સહાય બધું કરનાર થઈ મદદ કરો પ્રભુ. અમારામાં જો એવા વેરભાવના સ્વભાવ હોય પ્રભુ, તમારા પ્રેમના સ્વભાવમાં એ વેર ભાવના નીકળી જાય. આમેન. પ્રભુ તમારી હાજરી આવે જગાય. આમેન. પ્રભુ જ્યાં નિર્ભરતા છે ત્યાં તે તમે બળ આપો. આમેન. નિર્ભરતા જોઈ. આમેન. દ્વાર ખ્રિસ્તના નામમાં જય. આમેન. સામર્થ મળે, તાજગી મળો. પ્રભુ તમારી હાજરીમાં લોકો ને ચમત્કાર થયા. પ્રભુ અમારી સાથે રહો, દરેક સાંભળનાર સાથે રહો, દરેકને તમારી કૃપામાં રાખો. તમે અમારી સાથે રહો, અમે તમારી સાથે રહીએ. મદદ કરો, સહાય કરો. આ વચનો અવાય સ્વામીનું ફળ લાવે. ખ્રિસ્ત માટે છું. આમેન. આવો પ્રભુ શ્રી પ્રાર્થના સાથે કરીએ. દેવ આપનો પ્રેમ, આપણા પ્રભુ સુ ખ્રિસ્તની કૃપા, પવિત્ર સંગતિ આપણા સાથે રહે. વિશ્વમાં જેટલા પ્રભુ પર પ્રેમ રાખે છે તમામ ભલવા સાથે રહે. આપણે કહીએ આમેન. બેસ ગોડ. બેસ ગોડ. ક્રિસમસ કી જય. જય જય. ગોડ બ્લેસ.